હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। આજના સ્પેશિયલ મેનુમાં આપણે બનાવીશું સુરતનો ફેમસ કોલ્ડ કોકો, અને તે પણ માત્ર 10 જ મિનિટમાં બનીને રેડી થઈ જશે। રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા હોવ તો મારા વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। કોકો બનાવવા માટે મેં અહીંયા 1.5 લીટર દૂધ લીધું છે। દૂધને મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરીશું। દૂધ થોડું ગરમ થઈ જાય એટલે તરત જ એમાં કોકો પાવડર મિક્સ કરી શકાય છે, પણ હું અહીંયા દૂધને મીડિયમ ફ્લેમ ઉપર 10-15 મિનિટ માટે ગરમ થવા દઈશ, જેથી એમાં પાણીનો જે ભાગ હશે તે બધું બળી જશે અને દૂધ થોડુંક થીક થઈ જશે। અને હા, દૂધને હલાવતા રહેવાનું છે, નહીં તો તપેલીના તળિયા ઉપર દૂધ ચોંટી જશે। દૂધ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે કોકો પાવડરનું મિશ્રણ બનાવી લઈશું। મેં અહીંયા એક તપેલીમાં 5 ચમચી જેટલો કોકો પાવડર અને 1 વાટકી જેટલી ખાંડ લીધી છે। તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની રહેશે। ત્યાર પછી એમાં 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરીશું। કસ્ટર્ડ પાવડર ઉમેરવાથી કોકો થોડો થીક થશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે। તમે કસ્ટર્ડ પાવડરની જગ્યા ઉપર કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો। હવે કસ્ટર્ડ પાવડરને કોકો અને ખાંડ જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું, જેથી ખાંડ પાણીમાં વ્યવસ્થિત રીતે ઓગળી જાય। અને આપણે પાણી નોર્મલ લેવાનું છે, ઠંડા પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી। તમે પાણીની જગ્યાએ દૂધ પણ ઉમેરી શકો છો। હવે તમે જોઈ શકો છો દૂધ જે ગરમ કરવા માટે મૂક્યું હતું તે થોડું થીક થઈ ગયું છે। હવે તેમાં કોકો પાવડરનું જે મિશ્રણ આપણે બનાવીને રેડી કર્યું છે તે ઉમેરી દઈશું, અને તે આપણે ધીમે ધીમે ઉમેરવાનું છે। મિશ્રણ ઉમેરતા દૂધને આપણે હલાવતા જઈશું, જેથી એમાં લમ્સ નહીં પડે। હવે ગેસની ફ્લેમ લો કરી કોકો થીક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું। હવે 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણો કોકો એકદમ થીક થઈ ગયો છે અને બનીને રેડી થઈ ગયો છે। કોકાનો કલર થોડો ડાર્ક જોઈતો હોય તો તમે એમાં ચોકલેટ પાવડર પણ ઉમેરી શકો છો, અને ચોકલેટ પાવડર તમને માર્કેટમાં આસાનીથી મળી રહેશે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કોકોને ઠંડો થવા દઈશું। કોકોની કન્સિસ્ટન્સી આટલી જ રાખવાની છે, કારણ કે કોકો ઠંડો થશે એટલે હજુ વધારે થીક થશે। હવે તમે જોઈ શકો છો કોકાને મેં ફ્રીજમાં ઠંડો થવા માટે મૂકી દીધો હતો, અને કોકો એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ ગયો છે, અને એની થિકનેસ પણ એકદમ પરફેક્ટ છે ને એકદમ બહાર મળે તેના જેવો જ। તો ચાલો હવે તેને સર્વ કરી લઈએ। તમે એમાં આઈસના ક્યુબ પણ ઉમેરી શકો છો, પરંતુ કોકો વધારે ઠંડો છે એટલા માટે મેં નથી ઉમેર્યા। તમે પણ આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી। અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।